તમે ક્યાંથી ચાલુ કર્યું? મેં 2015 થી ચાલુ કર્યું. અચ્છા. આજે આઉટસાઇડ જે અલગ અલગ વસ્તુ તમે બનાવો છો, તો એટલે એમાં કંઈ તમારું આમ એક જાતનું પેશન હતું કે આવું અલગ અલગ મારે બનાવતા હોય તો શીખા કાંથી આમ? ડાયરેક્ટ સવાલ. આ તો શીખો તો ગોડ ગિફ્ટ જ છે. અચ્છા. કેમ કે હું તો એમ તો સ્કૂલમાં એઝ અ કોચ તરીકે જાઉં છું. અચ્છા. ને આવા તમે એક્સપેરિમેન્ટ કરતા રહો છો? હા, ડેલીની રોજની એક ડીશ બને છે. અચ્છા. મતલબ રોજની એક નવી ડીશ બને છે. હવે આપણે બનાવીએ છીએ ગન ફાયર. આ ભાઈ વધારે ખાવા આવ્યા છે, આ ભાઈ ઓછું ખાવા આવ્યા છે, ને આ ભાઈ ગોવા આવ્યા છે અને હું બી ગોવા જવા આવ્યો છું. ચાલો શરૂ કરો. ચાલો. અને આઈટમ છે ગન ફાયર. ऊपर गन फायर है. 3 मिनट से 3 लोगों का 3 रखा है. ये भाई का, ये भाई का, ये भाई का, भाई का 3 भाई का 3 फायर. और प्रजय भाई अभी तो सोच रहे कि मैं जाऊँ या नहीं जाऊँ. बोल मारो કે નહીં મારો એવી સ્થિતિમાં છે પ્રજયભાઈ. પ્રજયભાઈ ઓલવેઝ ઓન કે કે ચલો તો કમેન્ટ કરો. તો આ જે વસ્તુ છે એટલે ગન ફાયર એટલે જોવાની એટલી મજા આવે ને કે મારી તો અડધી બુક એમ જ હતી છે, પણ હવે ટેસ્ટ તો કરવો પડે. આમાં સુરતના ઇન્ડિયાને કોઈ જ રેટિંગની જરૂર જ નથી, એટલે અમે કંઈ કહેવાના નથી કે 10માંથી કેટલા માર્ક ને આ બધું માર્ક. એન્જોય કરો બસ, કારણ કે રેટિંગ આપણે કંઈ એવા મોટા રેટિંગ નહીં કે અમે રેટિંગ આપીએ. ખાવાની મજા છે, ખાઓ, એન્જોય કરો. અને તમે નહીં ખાતા હોય તો ખાલી જોઈને મજા લો, કારણ કે જોવાની બી એટલી જ મજા છે. અને બ્યુટી પણ બહુ સારી છે. અને એવી વસ્તુ સાંભળવા મળી છે, બ્યુટી પણ બહુ સારી છે. એસ્થેટિક બ્યુટી. ભાઈની ગર્લફ્રેન્ડ યાદ આવી ગઈ કદાચ જોઈને, એટલે કદાચ એને એવું લાગે છે કે સિંગલ છે. હવે મારે વધારે નહીં કેવું, કારણ કે પાછળ કેમેરાવાળા છે ને એની જીપ છે એટલી લપલપાઈ છે ને કે અહીંયા પેલો લાળ પડી શર્ટ એ લઈ ગયેલું છે, એની બાજુમાં પાર્ટ કાઢેલા છે. ભાઈ સાહેબ ડાયટ પર છે, પણ તો બી એ ખાઈ જ લેવાનું છે, કારણ કે એક બાજુ બ્રેડ એને લઈ લીધેલા છે. એટલે બીજું કંઈ નહીં જોતા. અને બીજું એક મેઇન વસ્તુ કે એડ્રેસ તો મેં તમને કીધું જ છે. રામચોકથી જે ગોકુલમ ડેરીવાળો રોડ છે, જે પીએફ બિલ્ડિંગ છે એની સામે છે બરાબર. ને એના વર્કિંગ અવર મોસ્ટલી સાંજે જ ચાલુ થાય. આપણા વર્કિંગ અવર કેટલા વાગે ચાલુ થાય? હા, બપોરે 12:30 થી. એટલે સાંજે નહીં, બપોરથી ચાલુ થઈ જાય છે. એટલે બપોરથી ગમે ત્યારે આવીને તમે ખાઈ શકો. બરાબર. તો બસ હવે ખાઈએ, હવે બહુ બધું હવે જોવાનું એટલે બંધ કરી દે. તું બી ખાવા આપણે ફરી પાછા નેક્સ્ટ એપિસોડમાં મળીશું. બસ આવી રીતે સુરતની ચટપટી વસ્તુ જે તમને લાગતી હોય તે અમને કોમેન્ટ સેક્શનમાં પણ જણાવો. અમે ન્યૂઝ આવી અમે ચોક્કસ ત્યાં પહોંચી જઈશું અને જણાવશું અમે તમને લોકોને. બસ હવે વધારે બોલવું નહીં, હવે ખાવું છું. બસ બંધ કર કેમેરો. ચાલ ભાઈ.